ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાના કોઈ એંધાણ નથી, પરંતુ શુક્રવારે રાજ્યના કેટલાક વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને હળવો વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જેના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયા વાતાવરણની સાથે સાથે વીજળીના ચમકારા અને હળવો વરસાદ વરસી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતા છે. આ તરફ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ ઉપરાંત સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની અસર વર્તાઈ શકે છે. આ દરમિયાન 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન પણ ફૂંકાવાની શક્યતા છે. સાઉથ ગુજરાત રિજન મેં સ્પેશિયલી વલસાડ દામણ દાદરાનગર હવેલી મીન સૌરાષ્ટ્ર મેં ભી એક આ જગહ મેં હો સકતી હૈ જૈસે અમરેલી ભાવનગર મેં ભી હોય. નૈઋત્યનું ચોમાસું છેલ્લા 2 દિવસથી કર્ણાટકમાં ટકેલું છે. આ તરફ પૂર્વ ભારતમાં નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમના કેટલાક વિસ્તારમાં ચોમાસાનો વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ચોમાસાની અનુકૂળ સ્થિતિ બનેલી છે. બંગાળની ખાડીમાં મોટા પ્રમાણમાં વાદળછાયા વાતાવરણ છવાયેલા છે. આ તરફ અરબ સાગરમાં પણ ચોમાસાના વાદળનો જમાવડો જોવા મળી રહ્યો છે. હળવા વરસાદની સંભાવના છે. એ સિવાયના વિસ્તારમાં ગરમી યથાવત રહેવાની શક્યતા છે. અમદાવાદ શહેરમાં ગરમી હજુ પણ 43 ડિગ્રી આસપાસ રહી શકે છે. વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.